હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં। તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું બધાની જ ફેવરેટ પાણીપુરીની રેસિપી। આમાં આપણે એક સ્પેશિયલ મસાલો બનાવશું જેનાથી તમારી પાણીપુરી એકદમ બહાર જેવી ટેસ્ટી અને સ્પાઇસી બનશે। એક વખત આ રીતની પાણીપુરી તમે બનાવી અને જોશો તો બધી જ રેસિપીની રીત ભૂલી જશો અને આ રીત અપનાવી અને હરેક ટાઈમ તમે આ જ પાણીપુરીની રેસિપી બનાવશો। તો ફ્રેન્ડ્સ, આપણે કોઈ સ્પેશિયલ મસાલો એડ નથી કરવાનો, બધો જ મસાલો આપણે ઘરના સામાનથી બની જશે। બહારથી કોઈ એક્સ્ટ્રા મસાલો આની અંદર નાખવાનો નથી। એટલું સ્પાઇસી અને ટેસ્ટી બને છે કે તમને લાગશે જ નહીં કે આ ઘરનું છે કે બહારનું છે। અને હા ફ્રેન્ડ, જો પાણીની સાથે ચટપટો મસાલો સારો એવો મળી જાય તો મજા જ પડી જાય। તો એટલો જ સારો એવો ટેસ્ટી મસાલો બટેકાનો આપણે બનાવી અને રેડી કરશું। તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર હો અને મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો પહેલેથી જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો આજની રેસિપી સ્ટાર્ટ કરીએ। તો અહીં મેં એક પેન લીધું છે, એની અંદર આપણે 2 ચમચી જેટલું જીરું અને 2 ચમચી જેટલું ધાણી લેવાની છે। હવે આની અંદર આપણે 4 થી 5 સૂકી લાલ મરચી લેવાની છે। હવે ત્રણેય વસ્તુને સ્લો ફ્લેમમાં આપણે 3 થી 4 મિનિટ માટે બ્રાઉન કલર, આનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી રોસ્ટ કરવાની છે। અહીંયા ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને બધા જ મસાલાને સારા એવા આ રીતના રોસ્ટ કરી દેવાના છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। ત્યાં સુધી આને રોસ્ટ કરવાના છે જેનાથી એકદમ સારો એવો ફ્લેવર પાણીની અંદર આવશે। તો આ ઠંડુ થઈ જાય પછી આપણે ગ્રાઇન્ડિંગ જારની અંદર આને બધા જ મસાલા એડ નાખી અને એકદમ સારો એવો પાવડર ક્રશ કરી દેવાનો છે। તો ફ્રેન્ડ્સ, તમે આ રીતનું ક્રશ કરી અને એક વખત ટ્રાય કરજો, બહુ જ સારું પાણી બનશે। તો આ રીતનું આપણે ક્રશ કરી દીધું છે। હવે આગળની પ્રોસેસ કરશું। હવે એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું। આ મસાલાને તમે અનેક પ્રકારની રેસિપીમાં નાખી શકો છો અને આને તમે સ્ટોર કરી અને મૂકી શકો છો 6 મહિના સુધી। આને કંઈ જ નથી થતું અને ફ્રીજમાં રાખશો તો આને કંઈ જ નહીં થાય, એટલે તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો। તો ફ્રેન્ડ્સ, આ રીતનું જરૂરથી ટ્રાય કરજો। હવે આગળની પ્રોસેસ કરીએ આપણે। તો અહીં એક ગ્રાઇન્ડિંગ જાર લઈશું, એની અંદર આપણે નાખવાના છે ફ્રેશ ધાણા। 1 વાટકો જેટલા મેં અહીં કટ કરી અને ધાણા એડ કર્યા છે। હવે 1 વાટકો આપણે નાખ્યું છે ધાણા, એની સામે 1 વાટકો આપણે પુદીનાનો નાખવાનો છે। આ બંનેને સેમ ક્વોન્ટિટી રાખવાની છે। હવે જેટલું તીખાશ તમારા ઘરે ખવાતું હોય એટલી અહીંયા મરચી નાખવાની છે। તમે મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આની અંદર મરચી નાખવાથી ને એનો ટેસ્ટ બહુ જ સારો એવો આવશે। હવે આદુના ટુકડા અને અહીંયા લસણ નાખવાનું છે। જો તમે લસણ ન ખાતા હોય તો આને સ્કીપ પણ કરી શકો છો, પણ જો ખાતા હો તો લસણ જરૂરથી નાખજો, આનાથી બહુ જ સારો એવો ટેસ્ટ આવશે। થોડું એવું પાણી નાખી એકદમ ચટણી જેવું પેસ્ટ બનાવી દઈશું। હવે એકદમ આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, વધારે પતલું ના થઈ જાય। પાણી ઓછું નાખશો તો એકદમ સારી એવી પેસ્ટ બનીને તૈયાર થઈ જશે। તો હવે એક બાઉલની અંદર આપણે 1.5 લીટર જેટલું પાણી નાખવાનું છે। અહીં બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ હું 1.5 લીટરની માપથી બધા જ મસાલા હું આની અંદર નાખી રહી છું। તો 1.5 લીટરની અંદર જે આપણે પેસ્ટ બનાવી છે એને હું 3 થી 4 ચમચી જેટલું પાણીની અંદર એડ કરીશ। તમે જેટલું તીખાશ ખાતા હોય અને પુદીના ધાણાનો ફ્લેવર જેટલો પસંદ હોય એટલું આની અંદર નાખી શકો છો, વધારે ઓછું કરી શકો છો। હવે જો પાણી ઠંડુ હોય તો જ ભાવે, તો આના માટે હું અહીંયા આઈસ ક્યુબ નાખીશ। હવે 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી સંચળ પાવડર નાખવાનું ભૂલશો નહીં, બહુ જ સારો એવો ટેસ્ટ આવશે। હવે 1 ચમચી મરીનો પાવડર એડ કરવાનો છે અને જે આપણે મસાલો તૈયાર કર્યો છે ક્રશ કરીને એ આપણે અહીં 3 ચમચી એડ કરવાનો છે। 3 ચમચી આની અંદર નાખી દઈએ પછી ટેસ્ટ અકોર્ડિંગ સોલ્ટ નાખી દઈશું। ખટાશ માટે મેં અહીં
અડધું લીંબુનો ઉપયોગ કરીશ. અહીંયા આપણે પહેલાં આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે, એટલે લીંબુ તમને જેટલું ખટાશમાં ભાવતું હોય એટલું જ નાખી શકો છો. 1 ચમચી આમચૂર અને અડધું ફાડું લીંબુનું, બસ એટલી ખટાશ બરાબર છે આના માટે. હવે સારું એવું મિક્સ કરી દઈશું અને વધારે ટેસ્ટી અને સુંદર બનાવવા માટે આની અંદર આપણે અડધો કાંદાને આ રીતનું ચોપ કરી ઝીણું ઝીણું આની અંદર એડ કરી દઈશું અને થોડા ધાણા એડ કરી દઈશું. તો છે ને એકદમ બહાર જેવું પાણી. હવે બધું જ પાણીને મિક્સ કરી દઈશું અને આપણું પાણી બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. આ રીતનું પાણી બનાવશો તો તમને ઘરમાં કોઈ કહેશે જ નહીં કે આ તમે ઘરે જ બનાવ્યું છે. એટલું ટેસ્ટી બને છે, જેવું બહારથી આપણે ખૂમચાવાળાની પાણીપુરી ખાઈએ છીએ એવું જ પાણીપુરીનું પાણી બને છે. તો ચાલો ચટપટો મસાલો બનાવશું. પાણીપુરીનો સાચો ટેસ્ટ તો પાણીને મસાલાનો જ હોય છે. તો અહીં મેં 1 કિલો બટેકાને આ રીતના બાફીને ઝીણા ઝીણા કટ કરી દીધા છે. આની અંદર બાફેલા 1 બાઉલ જેટલા આપણે ચણા નાખી દઈશું. હવે જે મસાલો આપણે તૈયાર કર્યો છે એ મસાલાને આપણે 2 ચમચી જેટલો આની અંદર એડ કરી દઈશું. હવે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી મરીનો પાવડર. હવે 1 ચમચી આપણે આની અંદર એડ કરવાની છે લાલ મરચુંનો પાવડર. આ નાખવાથી મસાલાનો કલર પણ સારો આવશે અને ટેસ્ટમાં પણ બેસ્ટ બનશે. અને 1 ચમચી જેટલો આપણે જે મરચાંની પેસ્ટ ધાણાને પુદીનાની બનાવી છે 1 ચમચી એ નાખશું. હવે ફ્રેશ ધાણા નાખી બધા જ મસાલાને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. જો મસાલાને તમે આ રીતનો બનાવશો તો બહુ જ સારો ટેસ્ટ આવશે. અને બટેકાને એકદમ ચૂંદો નથી કરી દેવાનો. અહીં મેં આ રીતના ટુકડા જ રાખ્યા છે. જો તમને આ રીતના પસંદ ન હોય તો તમે ચૂંદો પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો પણ એકદમ બનીને તૈયાર છે. તો કોઈ કહેશે જ નહીં કે તમે ઘરે બનાવી છે. તમે જરૂરથી એક વખત આ રીતની પાણીપુરી બનાવીને ટ્રાય કરજો. હવે એકદમ સારો એવો મસાલો જે તમે મસાલા પૂરીમાં કે હરેક ચાટમાં તમે આ રીતનો મસાલો બનાવી અને સર્વ કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, મને તો અત્યારથી જ મોંમાં પાણી આવવા લાગ્યું છે જ્યારે હું આ વિડીયો બનાવી રહી છું ત્યારે જ. તો ફ્રેન્ડ, તમે જરૂરથી આ રેસિપીને ફોલો કરજો. જો મારી રેસિપી તમને પસંદ આવી હોય તો વિડીયોની નીચે લાઇકનું બટન જરૂરથી પ્રેસ કરી દેજો અને વિડીયોની નીચે નોટિફિકેશન પણ ઓન કરી દેજો જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો. હવે જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ફ્રેન્ડ, ચાલો મળીએ આવી જ અનનવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર.